परमात्मना जगत में चारे चार जुगना संतों एक ज मत सतयुगना संत हो द्वापर ना हो त्रेता युग ना हो के कलयुग ना हो એમાં બધેનો એક જ મત ગામડાના હોય શહેરમાં હોય ઝૂંપડામાં રહેતા હોય ભણાલા ભણ તો એક જ મતીલા સંતો મહાપુરુષો વાણી દ્વારા આપણને માર્ગદર્શન આપે જે વાજિંત્રથી બોલવામાં આવે એ અનુભવી સંતોની મહાપુરુષોની વાણી છે. ભજન બોલવામાં આવ્યું નથી, ભજન તો સમજવા જેવું છે, ગુપ્ત ભજન છે. એ ભજનમય આપણા જીવનને બનાવી અને જો આપણે વાણી બોલીએ તો એની ઓર મજા આવે. તો દરેક સંતોનો એક જ મત, એમાં જગત તો પરિવર્તનશીલ છે. અત્યારે આપણા જે જીવન જીવવાની ફેરી બધેની એ આજથી 100 વર્ષ પહેલા નહોતી. રીત રિવાજ કંઈક અલગ હતા, વડીલોની મર્યાદા રાખવી, ઘૂંઘટા તાણવા, અનેક પ્રકારના જે રીત રિવાજો હતા એ અત્યારે નથી. અને હજી પણ કેટલું પરિવર્તન થશે એ તો ભગવાન જાણે. પણ મહાપુરુષોનો મત એ છે કે સતયુગ હોય, દ્વાપર હોય, ત્રેતાયુગ હોય કે કલિયુગ હોય, પરિબ્રહ્મ પરમાત્મા સદગુરુના ચરણમાં રહેવાનો, સ્થિર થવાનું, એની જે રીત છે એમાં કશું ફેરફાર થતો નથી. આપણે યુગે યુગે, સમયે સમયે આપણા જીવનના પરિવર્તન કરી શકીએ, પણ જે રીતે સંતો રહ્યા છે, ધીરજથી, ધારણાથી, ધ્યાનથી, વિવેકથી, આધીનતાથી, દ્રઢ વિશ્વાસ રાખીને, બધાય વલોપાત છોડીને જે ગુરુચરણમાં સ્થિર થયા, એ રીત જ જો આપણા જીવનમાં પ્રગટ થાય અને આપણને એ રીત મંજૂર હોય, એમાં આપણે કાંઈ ડાપણ ન કરીએ, હોશિયારી ન કરીએ, મનમાં મેલ ન રાખીએ અને ગમતું થઈ જાય, તો હજી પણ જે રીતે મીરાબાઈને, રવિ સાહેબને, ખીમ સાહેબને, ત્રિકમ સાહેબને, 88,000 ઋષિમુનિઓને, નવનાથને, અનંતને અપાર
ભજનના મહાત્માઓને જે રીતે મળ્યા એ જ રીત જો આપણા જીવનમાં આપણે સ્વીકારીએ તો આજે મળે નથી કાંઈ અઘરું નથી શેટું શેટું નથી કોઈ બહારથી વસ્તુ લાવવી પડે ફક્ત એક સંતો મહાપુરુષોએ સિંધેલા માર્ગ પર મનને મજબૂત બનાવી હિંમત રાખી અને જો ડગલા ભરીએ તો જરાય આઘું નથી નવનાથ માયલાનાથ ગોરખનાથે કહ્યું કે જો કોઈ સાધક માર્ગે હાલે તો સદગુરુ એની આગે આગે આપણે થોડુંક પ્રયાણ કરીએ હલવાનું એ માર્ગે એ રીત અપનાવવા માટે તૈયારી કરી ત્યાં આગળ આગળ સદગુરુદેવ આપણો રસ્તો ચોખ્ખો કરતા જાય પણ ઉવાટે જો કોઈ હાલે તો એના પગમાં કાંટા લાગે હે નાથજી હાલો હંસલાવ ઈ માઇલા જે આદિ અનાદિથી ભક્તિના અધિકારી પ્રભુના પ્રેમી કમાઈવાળા હાલો આપણે એવી ભૂમિમાં જઈએ કે દુઃખનું નામ ન હોય અને હાચા સદગુરુ સંતના શબ્દને પિસાણીએ દુઃખ તો નથી પણ એનું ત્યાં નામ નિશાને નથી એવી ભૂમિકામાં મહાપુરુષોએ રહીને ભજન કર્યું કાલે જ આપણે વાત કરી હતી કે શબ્દ સુનથી ઉઠે ફેર સુન મે જઈ સમાય નાદ ભયો હે બિંદુ મે એ બિંદુ નિરંતર રહાય જ્યાંથી શબ્દ ઉઠે છે જ્યાં શબ્દનું પ્રાગટ્ય છે એવી ભૂમિમાં કાયમને માટે સંતોનો અને દેવી દેવતાઓનો વાસ છે એવી અગમ ભૂમિ આપણને ગુરુ મહારાજે સરળતાથી શીખવાડી પણ ભૌતિક સુખ જો આજીવને વાલો લાગતું હોય પ્યારું લાગતું હોય તો સમય પૂરતો છે ક્ષણિક છે અમુક સમય થતા આપણા હાથમાંથી આપણા જીવનમાંથી એ બધું સુખ જટાઈ જવાનું છે ભગવાનની મહેરબાની હોય પુરુષાર્થ ધંધો સારો હોય કમાણી સારી હોય તો અનેક પ્રકારના આપણા દેહમાં ડોકમાં પહેરવાના હાથમાં પહેરવાના કાનમાં પહેરવાના અનેક પ્રકારના દાગીના આપણે લઈ શકીએ પણ એ ક્યાં લગી તમને શોભે કે અમુક અવસ્થા લગી તો અવસ્થાનો જે સમય છે એને આપણે મગાવવો પડતો નથી સમય આવીને ભરીએ આપણા છોકરા મોટા થઈ ગયા હોય છોકરાના છોકરા મોટા થઈ ગયા હોય અને અવસ્થા 60-70 વર્ષ થઈ ગયા હોય ને પછી એ દાગીના જો પહેરી તો આપણને ખૂબ ગાંડા હોવા છતાં પણ તમારી માટે નથી અઢળક ભલે શણગાર હોય
પણ અમુક અવસ્થાએ એ શણગાર આપણને શોભે નહીં. તો મહાપુરુષોની ભલામણ તો એ છે કે દેહને ન શણગારો, દેહને બહુ સાગલો પણ ન બનાવો. દેહ તો ચામડાનો કોતરો છે, એને કાંઈ ગણ નથી. ગમે તેટલું લાલન પાલન કરવા છતાં પણ ખડબડી જવાનો. શણગારવું હોય તો તમારા જીવનને શણગારો. ધ્યાનથી, વિવેકથી, વચનથી, સંત મહાપુરુષોની સેવાથી, એના આશીર્વાદથી અને ભજનથી. તો એ શણગાર આપણા જીવનને શોભે અને પરમાત્મા છેલ્લા શ્વાસ સુધી આપણો શણગાર ઉતારી નથી લેતા. જ્યાં જઈને આ પાછા એ દાગીને આપણા ભેળા આવે. ઓલા શણગાર તો રહેતા નથી. એવા અનુભવમાં બ્રહ્માનંદે એક ભજન વાણીમાં ગુરુ બાળકોને ચેતવણી આપી. કે તારે માટે મેં મહેલ બનાવ્યો, બગીચો બનાવ્યો અને ખૂબ સંઘનો ધન પરિવાર, પણ સબકે છોડ તું ચલ જાવે, નિર્મોહી નિરાધાર, તું ઉડતા પક્ષી યાર, તેરા કોણ કરે ઇતબાર. આપણા ગઢોગઢમાં જે પ્રાણ પંખીડું એ આકાશી પંખી છે. એક જાળવામાંથી બીજા જાળવામાં જવું એને સહજ છે. અને આપણે જેમાં મોહ પામી છે એમાં એ મોહ પામતું નથી. આપણને એમ થાય કે એના માટે બંગલો બનાવું, બગીચો બનાવું, એના હારો તેને ખૂબ ધનને ભેરું કરીને સંગ્રહી રાખું. ગમે તેટલો સંગ્રહ સદા એને એનો વળગાડ નથી. છોડી દેવું એટલે એને સફળતા છે. એવો આપણો આ ચેતન પ્રાણ પંખીડું છે, એના વિશ્વાસ બહુ નહીં કરવાનો. કે હમણાં તો હજી ક્યાં ભજન કરવાનો ટાણો છે, નિરાતે પછી ભજન કરશે. આ બધા વ્યવહારિક કામ કરી લઈ એ જીવન જરૂરિયાત છે. એટલે સાધક થોડોક છેતરાઈ જાય, કમાઈ ઓછી હોય પૂર્વની, અત્યારે કમાઈ કરતો ન હોય, એટલે ભક્તિ માર્ગને અને સદગુરુએ આપેલો સિંધેલા માર્ગને એ સાઇડ બિઝનેસ માની લે છે. અને લૌકિક વ્યવહારિક જે કામ છે એને જીવન જરૂરિયાત માને છે. અને ખરા સાધક જે છે, કમાઈવાળા જે છે, એની ભક્તિને જીવન જરૂરિયાત માની છે. અને લૌકિક વ્યવહારિક જે કામ છે એને સાઇડ બિઝનેસ માને છે. કદાચ એ કાર્ય થઈ જાય ને કદાચ રહી જાય તો એ વાંધો નહીં, આપણે સોરાશીમાં નહીં જઈ. પણ આપણા જીવનમાં જે જરૂરિયાતવાળું જે કામ છે, જે કામે આવ્યા જ છીએ, અને એ કામ પાર પાડવા માટે મહાપુરુષોને ચરણે જ ગયા, અને એ મહાપુરુષોએ આપણને પંપાડી, સામે બિહાડી,
અને પાછી પાછી તેલ નાખી દીધું અને હજી આપણે એમ કહેતા હોય કે મને ફેર સડે, મને માથું દુખે, તો એ આપણી નાદારી છે. માટે જે વાતને જે રીતે સમજવાની છે એ રીતે જો આપણે સમજીએ અને એ રીતનું પાલન કરવા માટે આપણી જો પૂરેપૂરી તૈયારી હોય તો જરાય આખું નથી. પર્યાણ ન કરો, જાયગા ત્યાંથી સવાર. અત્યાર સુધીની આપણી જે કાંઈ ભૂલું હોય, જે સમય વ્યવગ્યો હોય, એ ભગવાન માફ કરે, આપણે માફી માંગી લેવી. પણ અત્યારેથી તો એક પલ પણ ખાલી ન જવા દેવી, એવી કાળજી રાખવી. અને એ કાળજી આપણા માટે આપણે રાખવાની છે, બીજા માટે નહીં. એટલે તું ઉડતા પક્ષી યાર, તેરા કોણ કરે ઇતબાર, એનો વિશ્વાસ ન કરો. ક્યારે એ બોલતો બંધ થઈ જાય, કેમ આપણા ખેતરમાં આપણે બાજરો વાવ્યો હોય, કોણ ખૂબ એમાંથી આવ્યો હોય અને પંખીડા આવે, મંડે કોણ ખાવા, એક એક ડુંડામાંથી બધા દાણા વીણી લઈએ, પણ જ્યારે એકેયમાં કોણ નહીં લઈએ ત્યારે એ ખેતર છોડીને પંખીડા ભ્યાં જાય કે હવે આમાં કઈ છે. એમ આપણા જીવનના એક એક શ્વાસારૂપી આ પ્રાણ પંખેડું એ કોણ વીણા જ રાખે. જ્યારે કોણ થઈ રહે ત્યારે આ દેહરૂપી ક્ષેત્ર, દેહરૂપી ખેતર છોડી અને પંખીડું ભ્યું જાય. તો એ પ્રાણ પંખીડાને આપણે રોકી શકીએ એવી અત્યાર સુધીમાં ચારે યુગમાં દેવી દેવતાઓ ભગવાનના નાના મોટા 24 અવતાર, 88,000 ઋષિ મુનિઓ, અનંતને અપાર ટોચના જ્ઞાની ભક્તો, ભજનના માધ્યમાઓ, કેટલાક મોમેડિયન સંતો થયા, પણ દેહને કોઈ કાયમની માટે આ જગતમાં રાખે અથવા વધારે ટકાવી રાખવો એવા પ્રયત્ન કરીએ તો પણ એની અવધિ પૂરી થતા આપણે બીમાર ન હોઈએ. કોઈ જાતનો શરીરમાં કાંઈ પણ તકલીફ ન હોય પણ અવધિ પૂરી થતા કોઈનો કોઈ ઝીણા મોટો બાનો લઈ અને દેહ છોડીને જવાનું. વળી સારા સારા તમે સુગંધી ભોજન ખવડાવો, સજાવું દેહને ખૂબ શણગાર. બ્રહ્માનંદજીએ ચેતનને રોકવા માટે, પ્રાણ પંખીડાને ખુશી કરવા માટે, એને રીઝવવા માટે ભાત ભાતના ભોજન ખવડાવી અને દેહને ખૂબ શણગારી, મોંઘામાં મોંઘી આઈટમ લઈ સારા સારા તને ભોજન ખવડાવું, સજાવું ખૂબ શણગાર. મલમલ અંતર ફૂલેલ લગાવું તો ભી તું ન માને ઉપકાર, તું તો ઉડતા પક્ષી છે યાર.
તો એની માટે આપણે કાંઈ ઉપકાર કરી શકતા નથી, કારણ કે એને રીઝવવા માટે બાહિરના કોઈ પણ પદાર્થ છે નહીં. એને રીઝવવા માટે તો એક સંત ચરણ, સંતની કૃપા, આધીનતા અને અડગમતાથી ભલે ગમે તેવું કષ્ટ પડતા પણ છોડીએ નહીં, તો એ રીઝેલો છે, રીઝવવો પડે એમ નથી. આપણે એના ઉપર રીઝવાની જરૂર છે. આપણી તૈયારી હોય તો એ રીઝેલો છે. રીઝવવો કેને પડે કે આપણાથી રીસાણો હોય, આપણે એની અરે કાંઈ પણ હકદક હોય, કાંઈ બોલાશાલી થઈ હોય, કાંઈ લેતી દેતી બાકી રહી ગઈ હોય, તો આ જીજી કરવી પડે. પણ હું તો કાયમની માટે દરેક પ્રાણી ઉપર રીઝેલો છે. ભજન કરો તોય ભલે, અને ન કરો તોય કોઈને તરતો તરત સજા આપતો નથી. કોઈ માણસ રાતો રાત કોકડા ઘરમાં ઘૂસી અને અઢળક ધન કાઢી આવે, ચોરી કરી આવે, તો બીજે દિવસે આંધળો ભીત નથી થઈ જતો, એના હાથ પગ ખોટકાઈ નથી જતા કે ખોટકાઈ જાય. પણ એની સજા, એનો જજમેન્ટ બહુ મોડો મોડો આવે. એમ આપણે કદાચ ગુરુચરણમાં રહીને જો ભજન કરીએ, સંતોની સેવા કરીએ, તો ઝટ ઝટ એનું રિઝલ્ટ આવતું નથી કે આમાં તો કંઈ બહુ તથ્ય દેખાતું નથી, કંઈ બહુ લાભ દેખાતો. પણ એક વખત આપણી પૂજા પૂગી જાય ને, એક વખત આપણી ધા સંભરી જાય, તો આખી જિંદગીના ઉજાગરા, પાંચ પૈસાના ખર્ચા, સમય રોકીને આપણે મહાપુરુષોને સેવા કરીએ, તે એ બધું એક જ પલમાં અનેક ગણો આપણને આપી દઈએ અને નિહાલ કરી દઈએ, એ સંતોની કૃપા છે. પણ હિંમત ના હારી તો, અને એમાં વળગા રહી તો, આપણે બીજી તો કાંઈ ખબર ન પડે, કેમ ધ્યાન કરવું, કેમ ભજન કરવું, કેમ આસન સિદ્ધ કરવું. પણ આપણે નજરે જોયું છે એટલું ખાલી યાદ કરીએ કે ત્રમક બાબા, લાભુ દાદા, દેવારામ બાબા જે તારીખે, જે સમયે, જે દિવસે દાદા ઉગારામના ચરણ ઇન્ય સ્વીકાર્યા, એના ચરણે મસ્તક મૂકી દીધું, એના શ્રીમુખનો ઉપદેશ લીધા પછી જમીનમાં હમાઈ ગયા ત્યાં સુધી એના જીવનમાં બીજા કોઈ વિચારો ન આવ્યા, એના મોઢામાં બીજી કોઈ વાત નહીં. અને કોઈની વાત સાંભળવા એની તૈયારી નહીં, બસ એક જ ગુરુના ગુણ ગાવા, એક જ ગુરુની કૃપા મેળવવી, અને અડગમતાથી એને જે લાભ મળ્યો, જે અનુભવ થયો, એ ચારે ચાર જુગના સંતો કાગળ ઉપર લખીને મૂકતા ગયા. પણ મહાપુરુષોને જે સંકટ પડ્યા, દેહાદિક, આર્થિક અને લૌકિક, એ સંકટ ક્યાંય લખીને મૂક્યા નહીં. દુઃખ
જે પીડા તે એની પ્રાઇવેટ ભોગવી લીધા અને અખંડ સુખ ઓળખી પારખી અને સુખમાં ભાગ આપણને આપ્યો. કેટલા દયાળુ! તો આદિ અનાદિના સંતો મહાપુરુષોની રીત એ છે કે આપણા ઉપર જે કાંઈ સંકટ આવે, દુઃખ આવે, દેહમાં કાંઈ દરદ થાય, આર્થિકતામાં ક્યાંય આપણે અટવાઈ કઠણાઈ હોય તો અટવાઈ જાય, એવા માણસનો સંગ થઈ જાય, બધાએ પડી કાલીન ભાગી જાય તો શું કરી લઈએ? પણ એ સંકટ સામાન્ય ગણીને આપણે પ્રેમથી આનંદથી ભોગવી લેવા, આપણી પાસે માગતો હોય છે તો લેવી યોગ્ય, અને માગતો નહીં હોય ને કદાચ લઈને વિયોગ્ય હશે તો પાછો દેવા આવશે. તમારું હશે એટલું જ તમારી પાસે રહેવાનું છે. પરાયું આપણે ગમે તેટલું આપણું પોતાનું બનાવવા જાય તો આપણું નથી આપણી પાસે ક્યાંથી રહીએ? સદાધારના બીજા આપવાનો સિદ્ધાંત એ હતો સદાધારની જગ્યામાંથી ખેતીના ઓજાર, કોઈ નાની મોટી વસ્તુ જે એમાં કામ કરવા માટે આવતા, ભલે મજૂરી કરવા આવતા, કોઈ સેવા કરવા આવતા, પણ એમાં કોઈ વસ્તુમાં કોઈનો જીવ લોભાય તો કોઈ કોદારી લઈ જાય, કોઈ પાવડો લઈ જાય, કોઈ ખપારી લઈ જાય. ગીગા આપા દેખતા હોય, પણ એનું નિદાન એવું હતું કે આપણું હશે તો પાછું આવશે, અને એનું હશે તો ભલે લઈ જાય, પણ પરમાત્મા સદગુરુદેવ એવા દયાળુ કે જે કોઈ કાંઈ પણ વસ્તુ લઈ જાય તો મહિનો, બે મહિના, પંદર દી, અમુક ટાઈમ જ્યાં થાય ત્યાં લઈ જવા વાળાને કાંઈક નું કાંઈક નુકસાન થાય. નુકસાન તો થાય, પણ એના અંતરમાં એવા ઉદ્ગારો ફૂટે કે આવું